નમસ્કાર મિત્રો, હું નિકુંજ જોશી તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામના વાડીના રસોડામાં। મિત્રો, આજે આપણે બનાવવાના જે ખૂબ જ જોરદાર રેસીપી એ ખૂબ યુનિક છે। મિત્રો, આજે આપણે બનાવીશું એકદમ અલગ રીતે મેથી અને બટેકાનું શાક। જી હા મિત્રો, તમે સાચું સાંભળ્યું। આ રેસીપીમાં આપણે બનાવશું શેકેલા બટેટાનું મેથીવાળું શાક। એ નોર્થ ઇન્ડિયા સાથે વધારે પ્રખ્યાત છે અને આજે આપણે ટ્રાય કરીશું આપણી કાઠિયાવાડી જે દેશી સ્ટાઇલ છે એ રીતે એને બનાવવાની। તો મિત્રો, હંમેશાની માફક આપણે આપણી આગ પ્રગટાવી લઈશું અને આપણી રસોઈની શરૂઆત કરીશું। તો મિત્રો, સૌપ્રથમ આપણે બટેકા શેકવા માટે અહીંયા એક બાજુ સળગાવી લઈશું અને એના કોલસા થાય એમાં આપણે બટેકા શેકીશું, એને ભારીને, જેને કોલસાને ભારીને શેકવામાં આવે એમ કહેવામાં આવે છે। તો આપણે સૌપ્રથમ બટેટાને ધોઈ લઈશું મિત્રો, ધોવા ખૂબ જરૂરી છે અને ધોવો એટલે ઉપર ત્યાંની જે ચામડી હોય છે જેની એ ઉતારવી ખૂબ જ સહેલી રહેતી હોય છે। તો આવી રીતે શેકવા પહેલાં તમે બટેકાને પાણીમાં પલાળી દો થોડી વાર માટે અને સારી રીતે ધોઈ નાખો, જેથી એની સ્કિન છે એ સારી રીતે ઉતરી જાય। મિત્રો, આ રેસીપી ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે અને મારા પ્રમાણે મને જે ખરેખર અત્યંત મજા આવી હોય, ભાવી હોય એવી રેસીપીમાંથી એક રેસીપી છે આ। ખૂબ જ જોરદાર છે સ્વાદમાં, કારણ કે જે શેકેલા બટેટાનું કોમ્બિનેશન છે મેથી સાથે એ ખૂબ જ જોરદાર છે। તો મિત્રો, જ્યારે આપણે કોલસા થઈ જાય ત્યારે આપણે આવી રીતે પાણી કાઢી લઈશું બટેટામાંથી। હવે ધોવાઈ ગયા છે આપણા બટેટા અને એને કોલસામાં ભારી દેશું। તો જુઓ મિત્રો, હું કઈ રીતે ભારી રહ્યો છું આપણા બટેકાને। મીડિયમ સાઇઝના બટેકા લીધા છે મિત્રો, ખૂબ મોટા બી નથી લીધા અને સાવ નાના બી નથી લીધા। જો તમે સાવ નાના લેશો તો તમારું શાક મોરું થશે, ટેસ્ટી નહીં થાય, અને બહુ મોટા લેશો તો તમારું બટેટું છે એ કાચું પાકું અને બળી જવાના ચાન્સ રહેશે। એટલે મીડિયમ સાઇઝના બટેકા લેવા, આવી રીતે ભારી દેવા। અને બીજી બાજુ મિત્રો, આપણી રસોઈની શરૂઆત કરીશું। હવે આના માટે જરૂરી જે વસ્તુ છે એ આપણે લઈ લેશું। સૌપ્રથમ તો મિત્રો, આપણે તાજી મેથી લઈ લેશું। મેથીની એક અલગ જ મજા છે, ખાસ કરીને શિયાળામાં, અને જો વાડિયાથી તરત તાજી મળતી હોય મિત્રો તો એ મેથીનો જે સ્વાદ હોય છે ખૂબ જ જોરદાર મિત્રો, કંઈ આપણે કલ્પના બી ન કરી શકીએ કે આપણે માર્કેટમાં લેતા હોય મેથી અને આ મેથીમાં કેટલો ફરક હોઈ શકે, ખાલી ફ્રેશ તમે ખાવ ત્યારે। તો મિત્રો, આપણે જ્યારે મેથી લઈ લઈએ અને બીજી તરફ આપણે બટેકા સામાન્ય તાપમાં, બિલકુલ નોર્મલ તાપમાં શેકાઈ રહ્યા છે। આપણે એને બાળવા નથી, એટલે એકદમ ધીમા તાપે શેકી રહ્યા છીએ આપણે એને। અને અત્યારે હું અહીંયા સારી એવા પ્રમાણમાં મેથી લઈ લઈશ। અને મિત્રો, અહીંયા જરૂરિયાત પ્રમાણે તમે તમારી મેથી લઈ શકો છો। જો તમને ખૂબ મેથી પસંદ હોય તો વધુ બી પ્રમાણ રાખો, પણ તમે તમારી રીતે રાખી શકો છો, કંઈ જ્યાં લાંબો ફરક નહીં પડે। પણ મેથીનો એક સ્વાદ છે આની સાથે એ ખૂબ જ મજેદાર છે। જો મિત્રો, એકદમ તાજી મેથી છે, એકદમ કૂણી મેથી છે, હજી સીંગું નથી આવી। અને મિત્રો, આપણે બીજી તરફ જો બટેકામાં ઉપરથી જરૂર પડે તો ઉપર તમે બીજું નાખી શકો છો વધારે તાપ કરવા માટે। એક ધ્યાન રાખવું કે બળે નહીં। પછી આવી રીતે મિત્રો એને સાફ કરવા અને પાછા સાઈડ પલટીને ગોઠવી દેવા, જેથી કરીને એ ઉપરનો ભાગ જે પાકી ગયો હોય એ બળે નહીં અને નીચેનો ભાગ જે કાચો હોય એ ઉપર આવી જાય। જોઈ લ્યો મિત્રો, આવી રીતે આપણે એને બિલકુલ હળવા હાથે કાઢી લઈશું બધા બટેકાને અને પાછા ગોઠવીશું। ખૂબ જ ગરમ વસ્તુ હોય છે મિત્રો આ, તો ધ્યાન રાખજો, હાથ બળવાના ચાન્સીસ બી રહેશે। જો તમે આવી રીતે કોઈ દિવસ પહેલાં ન કર્યું હોય તો ખાસ ધ્યાન રાખજો, કારણ કે આ થોડું અઘરું છે, એટલું સહેલું નથી, પણ આની મિત્ર મજા છે, પૂરેપૂરા પૈસા વસૂલ છે। તો આવી રીતે તમે બટેટા કાઢી લેવાના અને પાછું છે આપણે જે કોલસા છે એને ફેલાવી અને બટેટા આપણે ફરી પાછા એક ફેર ગોઠવી દઈશું। જો મિત્રો, આ રીતે નીચે બી મેં પાછા કોલસા કરી દીધા હળવા એવા, અને આપણે સાઈડ છે હવે એની પલટી દેશું, જેથી કરીને આપણા બટેટા છે એ સારી રીતે પાકી જાય। ખાસ ધ્યાન રાખજો કે શેકેલું બટેટું ઉપર ન રહી જાય, નકર એ બળી જશે। તો આવી રીતે જ્યારે તમારા બટેકા એક બાજુ શેકાઈ જાય ત્યારે બીજી બાજુ પાછા હળવા તાપે બિલકુલ આને શેકવાના છે મિત્રો। આ ખૂબ જ ધીરજવાળું કામ છે, કાંઈ ઉતાવળનું કામ નથી। જો તમે ઉતાવળ કરશો તો આ રેસીપી બિલકુલ બી સારી નહીં બને, કારણ કે તમારા બટેટા બળી જશે। તો એમાં અંદરનું જે ભેજ રહેલું હોય છે મિત્રો, ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે આ રેસીપીમાં, નકર આ રેસીપી આખી ડ્રાય થઈ જશે, કોરું થઈ જશે તમારું શાક। પણ બટેકાની અંદર એક ભેજ થોડું ઘણું જળવાઈ રહે, ખાસ ધ્યાન રાખજો। તો આપણે બિલકુલ આવી રીતે હળવા તાપે એને રેખામાં ભારી દેવા કહેવાય મિત્રો, આને પકવવાના છે। અને પક્ષીઓનો માહોલ અત્યારે મિત્રો ખીજડીયામાં ખૂબ જ જોરદાર હોય છે, ખાસ કરીને ડિસેમ્બર, જાન્યુઆરી અને નવેમ્બરથી આમ તો સ્ટાર્ટ થઈ જાય, એ 3 મહિના ખૂબ જ સારા એવા હોય છે। અહીંયા પક્ષીઓની અવર જવર હંમેશા ઉપરથી અમારી વાડીમાંથી રહેતી હોય છે। ગામમાં બી એટલો બી પક્ષીઓનો કલરવ સાંભળવા મળે છે। મિત્રો, આપણે મેથીને આપણે સારી રીતે ધોઈ લેશું। આવી રીતે જુઓ,
અને પાણીથી નિતારે, જેથી કરીને શું થાય એમાં કોઈ કાકરી ન રહી જાય, આપણે ખાસ ધ્યાન રાખવાની. બીજું તો આમાં કાંઈ ગંદકી નથી, કારણ કે આપણે ડાયરેક્ટ તાજી જ લીધી છે એટલે, પણ કાકરી એમાં કોઈ ન રહી જાય, ગારો ન રહી જાય, ખાસ ધ્યાન રાખવાની. એટલે એટલા માટે થઈને આપણે એને સારી રીતે આવી રીતે ધોઈ લેવું. તો મિત્રો જુઓ, અંદાજે બે બાજુ 15-20 મિનિટ જેટલા તમારા બટેટાને પકવવા પડે. જ્યારે તમે એવી રીતે કરો ત્યારે તમારા બટેકા રેડી થઈ જાય અને આપણે એને હવે કાઢી લેશું. ખાસો એવો ટાઈમ લાગે આમાં મિત્રો, તો બિલકુલ ઉતાવળ ન કરતા. જો તમે આ રેસીપી પહેલી વાર કરી રહ્યો તો ખાસ એક વિનંતી છે, ધીરજથી આ કામ કરજો તો ખૂબ જ તમને મજા આવશે, કારણ કે આમાં ટાઈમ લાગી જશે. પછી આવી રીતે મિત્રો એમાં જે રેખા હોય આપણે એને સાફ કરી નાખશું. જો તમે કેટલા સુંદર દેખાઈ રહ્યા છે. અને મિત્રો તમે એમણામ બી ખાઈ શકો છો, કોઈ ચટણી સાથે બી ખાઈ શકો છો. ખૂબ જ મજેદાર રેસીપી છે આ. હવે થોડા તીખા અને ખટમીઠા આપણે બે ટાઈપના મરચાં લઈ લઈશું અહીંથી મિત્રો. આ જે લાલ હોય છે તીખાશ બી દેશે અને એનો ખટ પણ એક ગળાશ એની હશે કુદરતી, એમાં રહેલી હશે. એટલે ખાટું મીઠું આ એવું મરચું છે મિત્રો. ખટાશ મીઠાશ ને તીખાશ એકસાથે દઈએ. આ મરચાં તમને વાળી હોય તો ખાવાનો લાભ મળે, બાકી નગર ચાન્સ ઓછા રહે છે. તો મિત્રો આ બટેકું છે આપણે જુઓ તમે કઈ રીતે પાક્યું છે, કેટલું પાકેલું છે. હવે આપણે એવી રીતે સાફ કરી લેશું આને બરાબર રીતે, જેથી કરીને એમાં ધૂળ માટી ન રહે કાંઈ, અને એકદમ આપણે વ્યવસ્થિત એને સાફ કર્યા બાદ આપણે એનો ઉપયોગ કરીશું. હવે મિત્રો આ રીતે જુઓ, અને હળવે આપણે સ્કિન છે, ચામડી છે, બટેકાની છાલ જેને કહેવામાં આવે છે એ ઉતારી લેશું. જો કેટલી સારી રીતે ઉતરી રહી છે એ જેનું પ્રમાણ છે કે બટેટું શેકાઈ ગયું છે કે કાચું છે. જો મિત્રો ઉપરની સ્કિન છે અને અંદરની સ્કિન બી અલગ પડી રહી છે, એક જે પાકવા પછીનો જે ઉપર બીજી સ્કિન જે બને એ, તો ખૂબ જ સારી વસ્તુ છે શાક માટે. જો આ રીતના તમે બટેટા ફોલશો, આ રીતના દેખાશે તો ખૂબ જ મિત્રો એમાં જોરદાર ટેસ્ટ આવશે, કારણ કે એની જે સુગંધ છે એ જેને અલગ બનાવશે. હવે મિત્રો માટીના વાસણમાં હું થોડું તેલ ગરમ મૂકીશ. થોડું તેલ ગરમ મૂકીને એમાં આપણે નાખીશું જીરું. જીરુંને ફૂટવા દઈએ મિત્રો થોડી વાર. અને લાલ મરચાં બી આપણે છે એ આપણી જરૂરિયાત પ્રમાણે આપણે કાપી શકીએ છીએ, નાના મોટા જેવા તમને પસંદ હોય એવા. આપણે એ સાઇઝના રાખીશું જેથી કરીને મોઢામાં આવે ત્યારે એ ખૂબ જ મજા આવે, એક ટેસ્ટ દે, તીખાશ દે. આપણે એ બી નાખી દઈશું. જીરું પાકી ગયું છે. અને આપણે બીજી તરફ આપણી મેથી છે એ બી મિત્રો લઈ લેશું. એને બી સારી રીતે હું સમારી લઈશ. આપણે મેથીને છે એ ઝીણી સમારશું, અને એની જે દાંડલી હોય છે એ બી થોડી રહી જાય તો કાંઈ ભાઈ વાંધો નથી. આવી રીતે એકસાથે દબાવીને મિત્રો તમે જ્યારે મેથીને કાપો છો ત્યારે કાપવી ખૂબ જ સહેલી રહે છે. આ રીતે તમે ઝડપથી મેથી કાપી શકો છો. રફ કાપવાની છે, કાંઈ એવું ખાસ જરૂરી નથી કે કઈ સાઇઝ રાખવી. આપણે અલગ અલગ રીતે ફીલ થાય મેથી એ રીતે આપણે એને કાપવાની છે. એનો અનુભવ થાય બટેકા સાથે, ઝીણી મોટી રફ. એના દાંડલા બી આપણે મોઢામાં આવે ત્યારે મજા આવે, એનો અલગ સ્વાદ આવે. તો મિત્રો આ મેથી છે એને બી આપણે ઉપયોગ કરી લઈશું. સીધો જ તરત જ આપણો જે વઘાર પાકી રહ્યો છે મરચાં એમાં જ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈએ મિત્રો આને. અને મિત્રો આવી રીતે જ પકાવવાનું છે, આમાં બીજું કંઈ કરવાનું નથી. પણ આ રીતે જ્યારે તમે પકાવશો ત્યારે એક મેથીની જે સુગંધ છે, નહીં જેવું કડવાશ પણ હોય મેથીનું, એ ખૂબ જ જોરદાર ટેસ્ટ દેશે બટેકા સાથે. કારણ કે બટેકું જ્યારે પાકે છે ત્યારે એને જે સુગર હોય છે એ રિલીઝ કરે છે, અને એનું જે અગ્નિ સાથે રિએક્શન છે એના કારણે તો આમાં તમને ખૂબ જ અલગ ટેસ્ટ આવશે. કારણ કે એનું સુગર છે એ ઉભરીને આવશે બટેકાનું જે અંદરથી હોય, અને મેથીનું જે નહીં જેવું કડવું પણ હોય મિત્રો, એ ખૂબ જ જોરદાર કોમ્બિનેશન ક્રિએટ કરશે આ શાકમાં. મને પાક્કી ખાતરી છે તમને ખૂબ જ મજા આવશે. તમે બનાવજો, તમારા અભિપ્રાય બી મને જણાવજો. અને આ ટાઈપની કોઈ બીજી રેસીપી બી જોતી હોય તમારે નવી, તો એ બી મને આઈડિયો સજેશન તમે આપી શકો છો, જેથી મને યોગ્ય લાગશે તો હું એ બી અમલમાં મૂકીશ. તો જો બટેટાને આપણે આવી રીતે સમારી લેશું મિત્રો. મીડિયમ સાઇઝને રાખશું, સાવ નાના નહીં કરીએ. આવી રીતે બધાને કાપી લઈએ. જો તમે કેટલા સુંદર દેખાય છે મિત્રો. આને તમે ખાઈ બી શકો છો, આમાં જીરું મીઠું ચટણી વેરીને એમનામ બી. આનું ચાટ બી બનાવી શકો છો, આની સૂકી ભાજી બી બનાવી શકો છો. ઘણા ઓપ્શન છે મિત્રો આની રેસીપીમાં. અમે રેગ્યુલર બનાવતા જોઈએ છીએ અને ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો જુઓ મેથી જ્યારે આપણે એવી રીતે પાકી જાય ત્યારે આપણે એમાં બટેટા મિક્સ કરી દઈશું. તો મિત્રો અત્યંત સુંદર દેખાતું અને ખૂબ જ દેશી રીતથી બનેલું આપણું આલુ મેથીનું શાક, શેકેલા બટેટા અને મેથીનું શાક તૈયાર છે. તો ચાલો હવે આને ઉતારી લઈએ. જો મિત્રો કેટલું જોરદાર દેખાઈ રહ્યું છે. મિત્રો આનો સ્વાદ છે એ તમે અનુભવ કરશો ત્યારે જ તમને ખબર પડશે, ખરેખર જોરદાર છે. એકવાર ટ્રાય કરજો જ, કારણ કે આવી વસ્તુ છે એક તો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી છે. ઓછું તેલ અને ઓછા મસાલામાં બનેલી, કોઈ પણ નુકસાનકારક વસ્તુમાં વાપરવામાં બહુ નથી આવી. તો તમે એ જોયું.
હવે મિત્રો આપણે મૂળા છે એ લઈ લેશું. એક જ મૂળો કાફી છે. જો તમે એની સાઇઝ. મિત્રો જે આ ખાવાની આની મજા છે આની સાથે એ બી એક સારી એવી મજા આવશે, કોમ્બિનેશન ક્રિએટ કરશે. અને તાજા મીઠાની તો વાત તમને ખબર જ છે, વાડીમાંથી તોડેલો ડાયરેક્ટ. આપણે આમાં રહેલી ધૂળને હવે મિત્રો સાફ કરી લેશું. હવે તો જ્યારે મૂળો આપણે ઉપાડીએ તોડીએ ત્યારે એને થોડું પાણીમાં ડુબાડી રાખો. જો તમે ડાયરેક્ટ સાફ કરી નાખો તો માટી છે એમાંથી નીકળવી અઘરી છે. જો અમે ભૂલ કરી જુઓ તમે. હવે એ તમે કરશો એટલે બહુ અઘરો છે ધોવો, પણ જો તમે થોડી વાર એને પલાળી રાખો તો માટી આપોઆપ બધી છૂટી પડી જાય છે. તો ચાલો મિત્રો હવે હું સર્વ કરી દઉં મારું આલુ મેથીનું શાક, એટલે કે શેકેલા બટેટા અને મેથીનું શાક, સાથે છે મૂળો અને રોટલી. તો મિત્રો હું આશા કરું છું કે આ રેસીપી તમને પસંદ આવી હશે. મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. એવી રેસીપીની ખાસ શિયાળો હાલી રહ્યો છે તો તમારે જે જોવી હોય એ આપણે એક બાજુ રોટલી રાખી દઈશું અને બીજી બાજુ મિત્રો આપણો તાજો મૂળો છે એની છાલ ઉતારી લેશું. આપણે ઉપરથી જે થોડી જે હોય તો અંદરથી એક સીધો ક્રિસ્પી કડક મૂળો આપણે ખાવા મળે. આવી રીતે થોડી થોડી છાલ ઉતારી લઈએ. મિત્રો મારા મોઢામાં અત્યારથી પાણી આવી રહ્યું છે. ચાલો તો ફરી મળીશું. હું આશા કરું છું કે તમે આ વિડીયોને શેર કરશો, વધુને વધુ માણસો સુધી આવી રેસીપી પહોંચાડશો, જેથી એને બી ફાયદો મળે અને એ બી આવી રેસીપીનો ફાયદો ઉઠાવી શકે. ચાલો, થેન્ક યુ સો મચ. બાય બાય, ટેક કેર.